વલસાડ શહેરમાં અચાનક વરસાદ અને પવનના તાંડવના કારણે તુલનાત્મક રીતે શાંત રહેલી પરિસ્થિતિમાં હલચલ જોવા મળી. નાના વાવાઝોડાના કારણે શહેરના કેટલાક વિસ્તારોમાં અને ખાસ કરીને સરકારી ઇમારતોના પતરા ઉડી ગયા. ત્યારે રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા અને ઠેર ઠેર પાણીનો ઘેરાવો સર્જાયો. સ્થાનિકો અને માર્ગ પર આવેલા લોકો માટે આ પરિસ્થિતિ મુશ્કેલીભરી બની, જે તેમને તાત્કાલિક સુરક્ષિત સ્થળ પર જવાનું જરૂરી બનાવી. શહેરના કેટલાક નાની દુકાનો અને ઘરેલું સ્થળો પર પાણી ભરાવાના કારણે વ્યવસાય અને દૈનિક જીવનમાં વિક્ષેપ થયો. વીજ પુરવઠા અને સંચાર વ્યવસ્થામાં પણ અસર જોવા મળી. લોકો તેમના પરિવારો સાથે સુરક્ષિત રહેવા પ્રયત્ન કરતા નજરે પડ્યા. તોફાન પછી હવામાન થોડું ઠંડુ થયું, પરંતુ શહેરમાં ફેલાયેલું પાણી અને પવનના કારણે નુકસાન દૂર કરવું જરૂરી બની ગયું. સ્થાનિકો માટે અચાનક વરસાદી પરિસ્થિતિ શિખામણરૂપ બની, જેથી તેઓ આગલા સમયમાં વધુ સાવધાની રાખી શકે.